રાજહંસના એક વિલામાં છું અત્યારે અને ખૂબ સરસ વોટરપાર્ક જેવા થોડાક વિવિધ સ્ટેશનો ઊભા કરાયા છે. આ કિડ પુલ છે. મિત્રો, તમે કોઈ દિવસ આ ટાઈપના રિસોર્ટ કે એમાં ગયા છો? જતા હો તો તમને ડેફિનેટલી સરસ એનો અનુભવ થશે. મને ગમ્યું છે એટલે મેં આ વિડીયો તમારી સાથે શેર કર્યો છે. ચોક્કસ આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. આવજો.